આપણે ધંધાકીય પર્યાવરણના છે તે 9મા લેક્ચરની અંદર છે તે મળ્યા છીએ. તેની અંદર આપણે સૌપ્રથમ પેલા 3 અસરોની અંદર ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણ છેલ્લું આના વિશે ભણવાનું છે. વૈશ્વિકીકરણ નો અર્થ, ખ્યાલ અને અસર. અસરની અંદર બધામાં સમાન જ આવશે, નકારાત્મક અને હકારાત્મક. સૌપ્રથમ આપણે વૈશ્વિકીકરણના અર્થની છે તે વાત કરીએ. જ્યારે કોઈ પણ દેશ વિદેશી કંપનીઓને પોતાના દેશમાં ધંધો કરવાની મંજૂરી આપવા, ત્યારે પોતાના દેશની કંપનીઓને વિદેશમાં ધંધો કરવાની મંજૂરી આપે તો તેને વૈશ્વિકીકરણ તરીકે ઓળખવામાં આવે છે. કોઈ પણ દેશ છે એ વિદેશી કંપનીને પોતાના દેશની અંદર ધંધો કરવાની જ્યારે પરવાનગી આપે તો એને વૈશ્વિકીકરણ તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે આપણે ભારત છે તો એ અમેરિકામાં જ્યારે ધંધો કરવો હોય તો એ દેશ આપણે મંજૂરી આપવો જોઈએ. અમેરિકા વાળાને ભારતમાં છે એ ધંધો કરવો હોય તો એની મંજૂરી ભારત આપવો જોઈએ, તો એને વૈશ્વિકીકરણ તરીકે ઓળખવામાં આવે છે. વૈશ્વિકીકરણનો ખ્યાલ કેવો છે? પહેલાના સમયમાં દરેક દેશ પોતાના ધંધા ઉદ્યોગને વિદેશી હરીફાઈ સામે રક્ષણ આપવાની નીતિ સ્વીકારતો હતો અને વૈશ્વિકીકરણની નીતિ ઓછી સ્વીકાર્ય હતી. શરૂઆતમાં વિકસિત દેશોની કંપનીઓએ બીજા દેશોમાં વેપાર કરવાની શરૂઆત કરી અને પછી વિકસિત દેશોએ બીજા દેશોની કંપનીમાં પણ પોતાનો દેશમાં ધંધો કરવાની પરવાનગી મેળવી. આથી વૈશ્વિકીકરણની શરૂઆત પછી વિકસિત દેશોએ તેને મંજૂરી પ્રક્રિયામાં જોડાવા લાગ્યા. આમ વૈશ્વિકીકરણ એ એક અર્થ તરીકે છે એ અસ્તિત્વમાં આવ્યું. આમ છે ધંધાકીય પર્યાવરણ કંપનીઓ પણ વિદેશમાં ધંધો કરવાની મંજૂરી આપે છે. આમ દેશના ધંધા ઉદ્યોગનું આંતરરાષ્ટ્રીયકરણ જોવા મળે છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો એક તમને પ્રશ્ન પૂછાય, ગ્લોબલ વિલેજ અથવા વિશ્વ એક છે એ ગામડું બન્યું છે. સમગ્ર વિશ્વના ધંધા ઉદ્યોગનો વિકાસ છે એ વૈશ્વિક ધોરણે છે એ વ્યવસ્થા તંત્રની રચનામાં જરૂરી બને છે. એના માટે વિશ્વ વ્યાપાર સંગઠન WTO, યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, WTO ગુજરાતીમાં છે વિશ્વ વ્યાપાર સંગઠન કહેવાય છે એને, અને વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન આવું પણ એને ઇંગ્લિશમાં છે, તમે નામ લખી શકો છો. વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન, વિશ્વ વ્યાપાર સંગઠન. આ સંગઠન સમગ્ર વિશ્વમાં ધંધા ઉદ્યોગનો વિકાસ થાય તે માટે પ્રયત્નશીલ છે. આ સંગઠન પોતાના સભ્ય દેશોના વૈશ્વિકીકરણના માર્ગમાં આવતા અવરોધોને દૂર કરવાના પ્રયત્નો કરે છે. ભારત આ સંગઠનના સ્થાપના થઈ ત્યારથી જ સભ્ય તરીકે છે રહ્યું છે. તેથી વૈશ્વિકીકરણની પ્રક્રિયા ભારતમાં થોડી વધુ છે એ સરળ બની છે. અહીંયા જો વૈશ્વિકીકરણ કોની વચ્ચે અપનાવી શકાય તો વિકસિત દેશની વાત કરીએ. હવે અહીંયા છે એ વિકસિત દેશ એટલે શું એ આપણે ખબર હોવી જોઈએ. અહીંયા 3 શબ્દ આપણે આવ્યા હતા, વિકસિત, વિકાસશીલ અને અલ્પ વિકસિત. અહીંયા 3 શબ્દોને છે આપણે બરોબર છે સમજવાના છે. વિકસિત, અલ્પ વિકસિત અને વિકાસશીલ દેશની છે અહીંયા વાત કરવાની હતી. તો વૈશ્વિકીકરણમાં જોડાવવું હોય તો એને વિકસિત દેશ સાથે જોડાવવું પડે, કારણ કે મારે છે પ્રગતિ કરવી છે, મારે બીજા દેશ સાથે છે એ જોડાય અને મારા દેશની પ્રગતિ કરવા માટે મારે વિકસિત શબ્દ સાથે છે એ જોડાવવું જોઈએ. દરેક માર્ગની અંદર આ વિશ્વ વ્યાપાર સંગઠન છે એ આ જ કાર્ય કરે છે. વૈશ્વિકીકરણ દરેક દેશને કંપની હોય, ધંધો હોય એને જોડવાનું કાર્ય છે એ WTO કરે છે. આના માટે વૈશ્વિકીકરણની નીતિ સ્વીકારવાના ભાગરૂપે ભારતે વેપાર અને ટેરિફ અંગે સામાન્ય જે કરારો કર્યા છે, ટેરિફનું પૂરું નામ જો લખ્યું છે જનરલ એગ્રીમેન્ટ ઓન ટ્રેડ એન્ડ ટ્રીપ ગીત, બરોબર? આ એનું છે પૂરું નામ છે યાદ રાખવાનું, આપણે સ્વીકારવામાં છે એ આવ્યું છે ટેરિફ, જે સામાન્ય કરાર થયો તેના માટે.
આના માટે વિદેશી પેદાશો અને સેવાઓની દેશની અંદર આયાત કરવાની પરવાનગી મળી. કેટલીક શરતોને આધીન છે એ સ્વતંત્રતા આપવામાં આવી. સેવા ક્ષેત્રના અતિ ઝડપી વિકાસ માટે વૈશ્વિકીકરણ જવાબદાર બન્યું. એમાં જો બેન્કિંગ, વીમો, પરિવહન, સંદેશાવ્યવહાર ક્ષેત્ર દેશની રાજકીય સરહદની મર્યાદાઓ દૂર થઈ અને કંપનીઓ આવી સેવાઓ વિશ્વના મોટાભાગના દેશો સુધી પહોંચાડી શકે એટલા માટે સમગ્ર વિશ્વ એક ગામડું બન્યું, ગ્લોબલ વિલેજ. વિશ્વનું ગ્રાહક બજાર વિકાસ પામતું ગયું. હવે ભારત પણ આ વ્યવસ્થાનો મહત્વનો ભાગ બનતું જાય છે. આપને ખબર છે, જો તમે અત્યારે ઝોમેટો વાળા છે અથવા જ્યારે આપણે લોકડાઉન થયું ત્યારે કોઈ મોલ અથવા કોઈ ખાણીપીણીના રેસ્ટોરન્ટમાં તમે સર્ચ મારો ઓનલાઈન અને તમે ઘર બેઠા બધી વસ્તુ મંગાવી શકો છો. તો વિચાર કરી લો, ગામડામાં પણ જે વસ્તુ છે એ બધી મળી જાય છે. તો એ શું થયું કહેવાય? વૈશ્વિકીકરણ. વિશ્વ એક ગામડું બન્યું છે. જે વસ્તુ આપને જે સિટી અંદર મળતી, જે આપણે ઘર બેઠા ન મળતી, તો તેના માટે છે અત્યારે ગમે તે વસ્તુનો તમે ફોન કરો એટલે તમારી પાસે છે એની સગવડતા પ્રમાણે કલાક, 2 કલાક, 1 દિવસ, અઠવાડિયું, મહિનો, આટલા દિવસની અંદર તમારી છે ઘરે આવી જાય છે. આ વૈશ્વિકીકરણ એક ગામડું બન્યું એના માટેની અસર થઈ. હવે વૈશ્વિકીકરણની હકારાત્મક અસરો કે એને કારણે શું શું ફાયદો થયો? મને મોટા પાયા પરના ઉત્પાદનો છે શક્ય બન્યા. હરીફાઈમાં વધારો થવાથી ગ્રાહકોના હકનું રક્ષણ થયું છે. ગ્રાહકોને નવતર અને પરવડી શકે તેવી ટેકનોલોજી પ્રાપ્ત થઈ છે. નવતર એટલે નવી અને પરવડી શકે એટલે પૈસાની અંદર ગુણવત્તાવાળી વસ્તુ કે સેવાની કિંમતમાં ઘટાડો થતા વધુ ગ્રાહકો તેનો ઉપયોગ કરી શકે છે. રોજગારીના તકોનું છે સર્જન થતું જોવા મળે છે. દેશની માળખાગત સુવિધાઓનું સર્જન છે કેવું બન્યું છે? ઝડપી થયેલું જોવા મળે છે. શિક્ષણનું મહત્વ વધતા દેશના શિક્ષણનું પ્રમાણ પણ છે વધવા લાગ્યું છે. નવા ઉદ્યોગોની સ્થાપના સરળ બની છે. સમગ્ર વિશ્વ શું બનતું જાય છે? એક ગામડું બનતું જાય છે. પરીક્ષાની અંદર તમારે પૂછાય ગ્લોબલ વિલેજ અથવા સમગ્ર વિશ્વ એક ગામડું બન્યું છે. શા પરથી કહી શકાય? તો તમે એનો મુદ્દો છે લખી શકો છો આગળ સમજાવ્યું એ પ્રમાણે. સરકારી અમલદારશાહી અને તુમારશાહીમાંથી મુક્તિ મળે છે. તુમારશાહી એટલે ગુલામી, અમલદારશાહી એટલે ગુલામી, એમાંથી છે મુક્તિ મળતી જોવા મળે છે. આ વૈશ્વિકીકરણની છે હકારાત્મક અસરો હતી. હવે વૈશ્વિકીકરણની નકારાત્મક અસરો વિશે છે તે આપણે વાત કરીશું કે એનાથી ગેરફાયદો શું થયો? બજાર વ્યવસ્થાપનનું કાર્ય મુશ્કેલ બન્યું છે અને ખર્ચમાં વધારો થયો છે. મોજ શોખની વસ્તુઓ અને સેવાઓનું ઉત્પાદન અને વેચાણ, જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ અને સેવાનું વેચાણ આ પણ છે મોટે ભાગે છે વધતું જોવા મળે છે. લોકોની માનસિકતામાં ધીમો સુધારો નવા પ્રશ્નો છે એ સર્જે છે. માણસ અત્યારે નવીન વિચારે છે, એકને એક વસ્તુ હાલતી નથી. એ શેને કારણે? તો કે માણસ એકબીજાથી મળતો થયો, હળતો થયો, તો એને ખબર પડી કે ભાઈ એકને એક વસ્તુનું છે હું ઉપયોગ નહીં કરી શકું, મારે છે બીજું જોહે છે, નવીન જોહે, એટલા માટે નવીનીકરણ અપનાવ્યું એને. આ એક પ્રકારની છે એ પ્રશ્નો ઉદ્ભવ્યા. એક દેશ કે ઉપખંડ એ ખંડની આર્થિક સ્થિતિની અસર અન્ય દેશો ઉપર છે એ ઝડપથી થવા લાગી. હું બીજા દેશને જોતો થયો કે બીજા દેશમાં કેવો વિકાસ છે, બીજા દેશમાં કેવી સુવિધા છે, તો હું બીજા દેશની સરખામણી આવ્યો તો મને મારો દેશ નીચો લાગ્યો. એટલા માટે મારે પણ છે સુધારો કરવો પડે. સતત હરીફાઈને કારણે ઘણી વખત નીતિમત્તાનો ભોગ પણ છે લેવામાં આવે છે. ક્યારેક હું મારી નીતિ ચૂકી જાઉં છું, ક્યારેક હું છે ભેળસેળવાળી વસ્તુ આપી દઉં છું, કારણ કે એમ નહીં કરું તો હું આગળ નહીં વધી શકું. આગળ વધવા માટે મારે આવું કરવું જ જોઈએ. મોટું કદ ધરાવતા એકમોને વધુ લાભ મળતા જાય છે અને નાના કદ ધરાવતાને અસ્તિત્વ છે એ જોખમમાં મુકાય છે, સંઘર્ષ કરવો પડે છે. શિક્ષણનો વ્યાપ વિકાસના વ્યાપ કરતા છે એ પ્રમાણમાં ધીમો રહે છે. કર્મચારીઓની સ્પર્ધાત્મક રીતે નબળા પુરવાર થાય છે. બહુરાષ્ટ્રીય કંપનીઓએ પોતાના જ દેશમાંથી શરૂ થઈ હોય તે દેશ પ્રત્યે સામાન્ય રીતે વધુ વફાદાર રહેતા જોવા મળે છે. વૈશ્વિક સામ્રાજ્ય ધરાવતી કંપનીઓ જે તે દેશની આર્થિક નીતિ પોતાની કંપનીને વધુ અનુકૂળ થાય તે રીતે તેને છે એ વૈશ્વિકીકરણ અપનાવ્યું છે. આ એની નકારાત્મક અસરો વિદ્યાર્થી મિત્રો હતી. તો અહીંયા આપણો પાઠ પણ છે પૂરો થાય છે વિદ્યાર્થી મિત્રો. આ આઈએમપી છે બોર્ડની અંદર હશે જ આ પ્રશ્ન. કા ઉદારીકરણની અસર હશે, કા ખાનગીકરણની હકારાત્મક નકારાત્મક અસર હશે,
કે વૈશ્વિકીકરણની છે આપણે 3 મુદ્દાને એવું યાદ રાખી લઈએ એટલે તમને છે એ વાંધો આવે નહીં. હવે આપણે જ્યારે નેક્સ્ટ લેક્ચરમાં મળશું ત્યારે કદાચ પ્રશ્ન બેંક છે એ આપીશ કેવા કેવા પ્રશ્ન પૂછાય. અહીંયા આપણે આ પાઠને છે એ પૂરો કરીએ છીએ. ન કંઈ સમજાણું હોય તો કોમેન્ટ બોક્સની અંદર લખજો અને વધારે છે એ જોજો.